હેલો એવરીવન, વેલકમ બેક ટુ ટ્રાય એન્ડ ટેસ્ટ કિચન। આજે આપણે બનાવીશું નવી રીત, નવા સ્વાદ સાથે રીંગણનું શાક બનાવવાની રેસીપી। એકલા રીંગણ, ભરેલા રીંગણનું શાક અને રીંગણ બટેટાનું શાક તો તમે ઘણીવાર બનાવ્યું હશે, પણ 100% ગેરંટી આ રીતે ક્યારે નહીં બનાવ્યું હશે। તો તમે વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો, તમને એ રેસીપી ખૂબ જ પસંદ આવશે। જો તમને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલો બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો, જેથી જ્યારે પણ હું આવા નવા વિડીયો મૂકું તો તમને એનું નોટિફિકેશન મળતું રહે। તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ। રીંગણનું શાક બનાવવા માટે અહીંયા આપણે રીંગણ લેવાના છે। તો આપણે જે ભરેલા રીંગણ બનાવવા માટે યુઝ કરીએ, નાના રીંગણ, એ ટાઈપના રીંગણ લીધા છે। તમે કોઈ પણ રીંગણનો યુઝ કરી શકો છો। ત્યારબાદ આપણે એને સારી રીતે ધોઈ અને જે સાઈડનો ભાગ છે એને કાઢી લેવાનો છે અને ઉપરથી નીચે જે લાંબા આવે એમાં પણ ઉપરની સાઈડના જે થોડા પતલા અને ખરાબ આવે એને પણ આપણે કટ કરી લેવાના છે। ત્યારબાદ આપણે રીંગણમાંથી આ રીતે બે ભાગ કરી લેવાના છે। અહીંયા આપણે નાના રીંગણ લીધા છે એટલે એને ચડવામાં એટલી વાર નહીં લાગશે, તો શાક આપણું ફટાફટ બનીને તૈયાર થઈ જશે। તો આવી જ રીતે હું બધા જ રીંગણને કટ કરીને તૈયાર કરી લઈશ। તો રીંગણ આપણા કટ થઈને તૈયાર થઈ ગયા છે। હવે આપણે રીંગણને ફ્રાય કરીશું। તો તેના માટે તેલ મેં ઓલરેડી ગેસ ઉપર ગરમ કરવા માટે મૂકી દીધું હતું। હવે આપણે રીંગણને તેલમાં ઉમેરી એને ફ્રાય કરી લેવાના છે। ગેસની ફ્લેમ આપણે મીડિયમ ટુ હાઈ રાખી એને આપણે ફ્રાય કરીશું। તો રીંગણનો એકદમ સરસ કલર આવી જાય અને ચડી જાય ત્યાં સુધી આપણે એને ફ્રાય કરવાના છે। તો તમે જોઈ શકો છો કે રીંગણ આપણા ફ્રાય થવા લાગ્યા છે। આ રીંગણનું શાક બનાવવામાં આપણે જે મસાલો કરીશું એ મસાલો પણ તમે એ રીતે ક્યારે નહીં બનાવ્યો હશે, તો વિડીયોને તમે એન્ડ સુધી જરૂરથી જોજો। હવે તમે જોઈ શકો છો કે રીંગણ આપણા એકદમ સરસ ફ્રાય થઈ ગયા છે, પણ સ્ટીલ આપણે એને ચેક કરી લઈશું। તો કોઈ પણ કાંટા ચમચી લઈ આપણે એક રીંગણ લઈ આ રીતે એને ચેક કરીશું। તમે જોઈ શકો છો કે ફોક એકદમ ઇઝીલી અંદર જાય છે, એનો મતલબ કે આપણા રીંગણ એકદમ સરસ ફ્રાય થઈ ગયા છે, સાથે ચડી પણ ગયા છે। તો હવે આપણે રીંગણને કાઢી લઈશું। તો રીંગણને આપણે એક પ્લેટમાં કાઢી લેવાના છે। એક્સ્ટ્રા ઓઇલ છે બધું રિમૂવ કરી દઈશું અને રીંગણને આપણે પ્લેટમાં કાઢી લઈશું। હવે ફ્રાય કરેલા રીંગણને આપણે સાઈડમાં રાખીશું અને આ જ તેલમાં આપણે મસાલો બનાવીશું, પણ તેલ થોડું વધારે છે એટલે એક્સ્ટ્રા તેલ આપણે કાઢી લેવાનું છે। તો એપ્રોક્સિમેટલી 2 થી 3 ટેબલ સ્પૂન જેટલું તેલ આપણે રાખવાનું છે। તો તેલ ઓલરેડી ગરમ જ છે। હવે આપણે તેલમાં અડધી ચમચી જીરું ઉમેરીશું અને 1/4 ટીસ્પૂન હિંગ ઉમેરીશું। જીરું ક્રેકલ થઈ જાય ત્યારબાદ આપણે એક મીડિયમ સાઇઝનું ટામેટુંને આ રીતે કટ કર્યું છે એને આપણે ઉમેરી દઈશું અને મિક્સ કરશું। જો તમારે ડુંગળી એડ કરવી હોય તો ટમેટાં એડ કર્યા પહેલાં ડુંગળીને તમે સોતે કરી ત્યારબાદ ટમેટાં ઉમેરવા, પણ હું અહીંયા સ્કીપ કરું છું। ટમેટાને આપણે કૂક થવા દેવાના છે, પણ એકદમ સરસ રીતે કૂક થઈ જાય માટે આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું અને 1 ટેબલ સ્પૂન જેટલું બેસન ઉમેરીશું। બેસનનો ટેસ્ટ આ શાકમાં ખૂબ જ સરસ લાગે છે। ગ્રેવી એકદમ સરસ લટપટતી બનશે, તમે જરૂરથી ટ્રાય કરજો। બેસનનો કાચો ટેસ્ટ ના આવે માટે આપણે બેસનને 1 મિનિટ સુધી આ જ રીતે સાતળી લેવાનું છે। હવે આપણે કવર કરીને વધુ 1 મિનિટ આ રીતે એને ચડવા દઈશું। 1 મિનિટ થઈ ગઈ છે। તમે જોઈ શકો છો કે બેસન અને ટમાટર એકદમ સારી રીતે ચડી ગયા છે। આપણે ચમચા વડે આ રીતે મેશ કરીએ તો આસાનીથી મેશ થઈ જાય છે, એનો મતલબ કે ટમાટર પણ આપણું એકદમ સરસ ચડી ગયું છે। હવે આપણે થોડું પાણી ઉમેરીશું। બેસન ઉમેર્યું છે તો નીચે ચોટે નહીં અને બળે નહીં, એટલે માટે આપણે 1 ચમચી જેટલું પાણી ઉમેરવાનું છે। સારી રીતે મિક્સ કરશું। હવે આપણે 1 ટેબલ સ્પૂન જેટલો સિંગના દાણાનો ભૂકો લીધો છે એને ઉમેરીશું। ત્યારબાદ આપણે અડધી ચમચી હળદર ઉમેરીશું, 1 ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું અને 1 થી સવા ચમચી જેટલું લાલ મરચું ઉમેરીશું। તમે જેટલું તીખું ખાતા હો એના બેઝ ઉપર તમે વધુ ઓછું કરી શકો છો। બધા જ મસાલાને આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લેવાના છે। મસાલા ગ્રેવી સાથે એકદમ સારી રીતે મિક્સ થઈ જાય અને ચડી જાય માટે આપણે કવર કરીને 1 મિનિટ સુધી કૂક કરી લઈશું। તો 1 મિનિટ થઈ ગઈ છે। તમે જોઈ શકો છો ખૂબ જ સરસ તેલ છૂટું પડી ગયું છે અને ગ્રેવી પણ આપણી એકદમ સારી રીતે કૂક થઈ ગઈ છે। હવે આપણે એની કન્સિસ્ટન્સી એડજસ્ટ કરવા માટે થોડું પાણી ઉમેરીશું।
તો તમારે જેટલો રસો જોઈતો હોય, જેવી ગ્રેવી જોઈતી હોય એ પ્રમાણે તમે પાણી ઉમેરી શકો છો. તો અહીંયા મેં 1/4 કપ જેટલું પાણી ઉમેર્યું છે. પાણી ઉમેરી મિક્સ કરશું અને ફરીથી આપણે થોડું એને કૂક થવા દઈશું. ગ્રેવીમાં એક સરસ બોઇલ આવી જાય, બબલ્સ આવવા લાગે, ત્યારબાદ આપણે જે ફ્રાય કરેલા રીંગણ હતા ને એ આપણે ઉમેરી દેવાના છે. સાથે અહીંયા આપણે 1 ચમચી જેટલી લસણની ચટણી ઉમેરીશું. તો આ લસણની ચટણી કઈ રીતે બનાવવાની એની રેસીપી ઓલરેડી મેં ચેનલ ઉપર અપલોડ કરી છે. લિંક હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તમે ત્યાંથી ચેક કરી શકો છો. લસણની ચટણી અને રીંગણને આપણે એકદમ સારી રીતે મિક્સ કરશું ગ્રેવી સાથે. અહીંયા મેં રીંગણને આ રીતે આખા રાખ્યા છે. તમારે આખા ન રાખવા હોય તો તમે ચમચા વડે રીંગણને થોડા અધકચરા મેશ કરી શકો છો, કાં તો એના પીસીસ પણ કરી શકો છો. ઢાંકીને આપણે 1 મિનિટ સુધી કૂક કરી લઈશું. તમે જોઈ શકો છો કે 1 મિનિટ બાદ આપણી ગ્રેવી એકદમ સરસ થીક થઈ ગઈ છે અને તેલ પણ છૂટું પડી ગયું છે. તો ગેસની ફ્લેમને બંધ કરી ધાણાભાજીથી ગાર્નિશ કરીશું અને જેને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા આ રીંગણના શાકને આપણે સર્વિંગ બોલમાં સર્વ કરી લઈશું. તો તમે પણ એકવાર આ નવી રીતે નવા સ્વાદ સાથે બનેલું રીંગણનું શાક ઘરે જરૂરથી ટ્રાય કરજો અને કેવું બને છે તમારા ફીડબેક મને કમેન્ટ કરી જરૂરથી જણાવજો. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચલો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ.